હેલો, આપણે જે આ લેક્ચરમાં જે ચેપ્ટર લર્ન કરવાનું છે એ ચેપ્ટર છે મેનેજમેન્ટ, બિઝનેસ ઓર્ગેનાઇઝેશન મેનેજમેન્ટ 1માં આપણે ફર્સ્ટ ચેપ્ટર છે એ લર્ન કરી લીધું છે. હવે આપણે સેકન્ડ ચેપ્ટર છે એ લર્ન કરવાનું છે, મેનેજમેન્ટ. તો મેનેજમેન્ટમાં શું આવે તો ફર્સ્ટ આપણે એમનું મિનિંગ સમજશું. એ મિનિંગ ઓફ ધ મેનેજમેન્ટ એટલે શું? ઇટ ઇઝ નોટ રોંગ ટુ સે ધેટ અવર પ્રેઝન્ટ એજ ઇઝ એન એજ ઓફ મેનેજમેન્ટ. અત્યારે જેટલી પણ ઇન્ડસ્ટ્રી છે માર્કેટમાં, જેટલા પણ મેન્યુફેક્ચરિંગ છે, એક્શન્સ બધા છે જે થાય છે, બધા મેનેજમેન્ટથી જ ચાલે છે. કોઈ પણ જે થિંગ્સ છે, કોઈ પણ બિઝનેસ છે, મેનેજમેન્ટ વગર છે એ પોસિબલ નથી. એટલે અત્યારે આપણે એવું કહી શકીએ કે આ જે એજ છે, અત્યારનું જે આપણે જે મોડર્ન જે ચલાવીએ છીએ, બરાબર છે, તો જે બિઝનેસ મોડર્ન બિઝનેસ છે એ બધા મેનેજમેન્ટથી જ ચાલશે. જે પહેલાંના બિઝનેસ હતા એ પણ મેનેજમેન્ટથી જ ચાલતા હતા. તો કોઈ પણ બિઝનેસ ચલાવવા માટે અથવા તો આપણે નોર્મલ જે એક્ટિવિટી કરતા હોય, રૂટીન, આપણું જે પર્સનલ વર્ક કરતા હોય એ પણ મેનેજમેન્ટથી જ ચાલતું હોય છે. ધેર ઇઝ અ હાર્ડલી એની વોક ઓફ લાઈફ વેર મેનેજમેન્ટ ઇઝ નોટ નીડેડ. કે હાર્ડલી આપણે કહી શકીએ કે અમુક જે એવા લાઈફની એવી એક્ટિવિટી છે કે જ્યાં મેનેજમેન્ટની જરૂર નથી પડતી. અધરવાઇઝ બધા જ જે એક્ટિવિટી છે, કોઈ પણ એક્ટિવિટી કરીએ એમાં મેનેજમેન્ટની જરૂર તો પડે જ છે. ઇન ઓલ અવર સોશિયલ ફિલ્ડ્સ, બી ઇટ ઇઝ બિઝનેસ, પોલિટિક્સ ઓર રિલિજિયન, મેનેજમેન્ટ ઇઝ એસેન્શિયલ. કોઈ પણ આપણા સોશિયલ ફિલ્ડમાં તમે લઈ લો, બરાબર છે, બધા જ ફિલ્ડ છે, જેમ કે બિઝનેસ છે, તો બિઝનેસમાં મેનેજમેન્ટ વગર તો બિઝનેસ ચાલે જ નહીં. પ્રોડક્શન મેનેજમેન્ટ, સેલ્સ મેનેજમેન્ટ, એમ્પ્લોયીનું મેનેજમેન્ટ, તો જે કોઈ પણ વસ્તુ છે, રો મટીરિયલ મેનેજમેન્ટ, તો બધી વસ્તુ છે પ્રોસેસ ચલાવવા માટે, મેન્યુફેક્ચરિંગ કરવા માટે, એનું સેલ્સ કરવા માટે આપણે મેનેજમેન્ટની જરૂર તો પડે જ છે. પોલિટિક્સમાં, તો પોલિટિક્સમાં કઈ રીતે હોય? જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે એ લોકો ઘણું બધું મેનેજમેન્ટ કરતા હોય છે કે આ ટાઈમે ચૂંટણી આવવાની છે તો એટલા સુધીમાં તમારે જેટલા પબ્લિક સુધી પહોંચવાનું છે, વોટ લેવા માટે જેટલી એક્ટિવિટી કરવાની છે, એ એક્ટિવિટી માટે પણ મેનેજમેન્ટની જરૂર પડે. અધરવાઇઝ તમે મેનેજમેન્ટની પ્રોસેસમાં શું ઇન્ક્લુડ થાય? તો કે એકબીજા સાથે કોઓર્ડિનેટ કરવાનું, પ્લાનિંગ બનાવવાના, એ પ્રોસેસ કઈ રીતે કરવાની છે, ક્યાં કરવાની છે, કયા ટાઈમે કરવાની છે, એ બધું છે એમાં ઇન્ક્લુડ થશે. રિલિજિયન વર્ક, તો રિલિજિયનમાં એવી જ રીતે હોય છે કે જે આપણે ધર્મ નામ જેટલા પણ કામ કરતા હોઈએ છીએ, મંદિર ચલાવવું છે તો મંદિર કેટલા વાગે ઓપન કરવાનું છે, કેટલા વાગે આરતી કરવાની છે, મંદિર બંધ કેટલા વાગે કરવાનું છે, એમાં ક્યારે ક્યારે આપણે પૂજા પાઠ રાખવાના છે, એ બધું જ પ્લાનિંગ છે એ ત્યાંના લોકો છે એ કરતા હોય છે. તો આ રીતે કોઈ પણ ફિલ્ડ તમે લઈ લો એમાં મેનેજમેન્ટ છે એ એસેન્શિયલ્સ છે. વેન એવર ટુ ઓર મોર પર્સન્સ કમ ટુગેધર ટુ અચીવ સમ કોમન ઓબ્જેક્ટિવ્સ, મેનેજમેન્ટ કમ ઇન ટુ પ્લે. તો મેનેજમેન્ટ છે એ એક વ્યક્તિની ન થાય, એના માટે તમારે ગ્રુપ ઓફ પર્સન્સની છે એ જરૂર પડશે. એક કરતાં વધારે વ્યક્તિઓ ભેગા થઈને જ્યારે કોઈ ગોલ અચીવ કરવા માટે છે એ ભેગા થયા હોય, બરાબર છે, અને ત્યારે જે એ એક્ટિવિટી કરે એને કહેવાય મેનેજમેન્ટ, બરાબર છે. તો જ્યારે એક કરતાં વધારે વ્યક્તિઓ ભેગા થઈ અને એક ગોલ નક્કી કરે કે મારે આ ગોલ માટે, આ ટાર્ગેટ માટે છે એ વર્ક કરવાનું છે, બરાબર છે, તો ત્યારે જે એક્ટિવિટીઝ છે એ પ્લે કરે એ બધાને કહેવાય મેનેજમેન્ટ. સિન્સ ધ ડ્રો ઓફ સિવિલાઇઝેશન, વેન હ્યુમન બિંગ સ્ટાર્ટેડ ટુ વર્ક ઇન અ કોઓપરેશન વિથ ધ અધર હ્યુમન બિંગ્સ ટુ અટેન વોટ ધે વોન્ટેડ, મેનેજમેન્ટ કમ ઇન ટુ એક્ઝિસ્ટન્સ. તો મેનેજમેન્ટ એક્ઝિસ્ટન્સમાં ક્યારે આવે? તો જ્યારે બધા વ્યક્તિઓ ભેગા થઈ અને એક નક્કી કરે કે કાયદેસર રીતે, સિવિલાઇઝેશન એટલે કાયદેસર રીતે, કે એક વ્યક્તિ બીજા વ્યક્તિ સાથે કમ્ફર્ટેબલી વર્ક કરે, કોઓર્ડિનેશન કરે, કમ્યુનિકેશન કરે, બરાબર છે, તો ત્યારે એ બધું આ બધી પ્રોસેસ કરીને જ્યારે એકબીજા સાથે વર્ક કરવા માટે એ એબલ થઈ જાય, અને પછી જ્યારે એ જે વસ્તુ માટે વર્ક કરે છે, જે ગોલ માટે વર્ક કરે છે, એ પ્રોફિટ પણ હોઈ શકે, નોન પ્રોફિટ પણ હોઈ શકે, અથવા તો જે ઓબ્જેક્ટિવ માટે કામ કરે છે એ વસ્તુ છે, જ્યારે પોસિબલ બને, એ સિચ્યુએશન જ્યારે અકર થાય ત્યારે મેનેજમેન્ટ છે એ એક્ઝિસ્ટન્સમાં આવશે. એવરી બિઝનેસ ઓર્ગેનાઇઝેશન નીડેડ અ યુનિફાઈંગ સેન્ટ્રલ ગાઈડિંગ ડાયરેક્શન એન્ડ કંટ્રોલિંગ એજન્સી વિચ ફંક્શન એઝ અ માઇન્ડ ઓફ ઓર્ગેનાઇઝેશન. તો એવરી બિઝનેસ ઓર્ગેનાઇઝેશન નીડેડ અ યુનિફાઈંગ સેન્ટ્રલ ગાઈડિંગ, એટલે કે બધાને ગાઈડ કરવા માટે આપણે એક વ્યક્તિને અપોઇન્ટ કરેલા હોય, અથવા તો જે વ્યક્તિઓને ગાઈડન્સની જરૂર છે એના હેડ છે એમને ગાઈડન્સ પ્રોવાઈડ કરતા હોય છે, તો એવી રીતે બધાને ગાઈડન્સ પ્રોવાઈડ કરવા માટે એક ટીમ રાખેલી હોય છે.
એને કંટ્રોલ કરવા માટે, કે ટાઈમ વેસ્ટેજ નથી કરતા, મટીરિયલનું વેસ્ટેજ નથી થતું, કે કોઈ વસ્તુ છે અટકી નથી જતી, એ બધી વસ્તુનું પ્રિકોશન્સ માટે એ લોકોએ ટીમ રાખેલી હોય અથવા તો એવા વ્યક્તિઓ રાખેલા હોય છે કે જે એના ઉપર સતત કંટ્રોલ રાખશે, એટલે આપણે ટાઈમ ટુ ટાઈમ વર્ક છે એ કરી શકીએ. વિચ ફંક્શન્સ એઝ અ માઇન્ડ ઓફ ઓર્ગેનાઇઝેશન, તો એ બધું ફંક્શન્સ કોણ કરે, તો માઇન્ડ ઓફ ઓર્ગેનાઇઝેશન, એટલે ઓર્ગેનાઇઝેશનના જેટલા ટોપ મેનેજમેન્ટના વ્યક્તિઓ છે એ આ બધું ઓર્ગેનાઇઝેશન કરતા હોય છે. ત્યારબાદ એ બધી રિસ્પોન્સિબિલિટી છે એ અલગ અલગ ડિપાર્ટમેન્ટના હેડને સોંપી દે, અને એ હેડ છે એ એમના અંદર એના નીચે જે એમ્પ્લોય કામ કરતા હોય એ અંડરના એમ્પ્લોઈઝને એમને રિસ્પોન્સિબિલિટી એના વર્ક સોંપે અને એ પોતાનું મેનેજમેન્ટ છે એ કરતા હોય છે. To quote that Peter F. Drucker, neither results nor resources exist inside the business, both exist outside. એટલે કે પીટર ડ્રકરના મતે રિઝલ્ટ, neither result nor resources, એમાં કોઈ રિઝલ્ટની જરૂર નથી કે રિસોર્સિસની કોઈ જરૂર નથી, ઇનસાઇડ ધ બિઝનેસ બોથ એક્ઝિસ્ટ આઉટસાઇડ, એટલે કે બધું છે આઉટસાઇડ પણ રહેલું છે અને અમુક વસ્તુ છે એ કંપનીની અંદર મેનેજમેન્ટની જરૂર પડે, અમુક વસ્તુ છે કંપનીની આઉટસાઇડ છે એમાં જરૂર પડતી હોય છે, બરાબર છે. તો પીટર ડ્રકરના મત મુજબ આપણે જોઈએ તો એમાં રિસોર્સિસ છે એમને ભેગા મળી અને જે ઇનસાઇડ બિઝનેસની અંદર જે ડેવલપમેન્ટ કરવાનું છે, જે આપણે વર્ક કરવાનું છે એના માટે આપણે મેનેજમેન્ટ કરીએ છીએ, અને જે આઉટસાઇડર છે એનું એમાં જે ચેન્જીસ આવતા હોય એના માટે પણ આપણે મેનેજમેન્ટ કરવું પડે છે. આગળનું જે હતું એ મિનિંગ ઓફ મેનેજમેન્ટ હતું, હવે આપણે જે લર્ન કરવાનું છે એ ડેફિનેશન ઓફ મેનેજમેન્ટ. જો મેનેજમેન્ટનું તમને ક્વેશ્ચન પૂછાય અને તમને પૂછેલું હોય કે ઇન્ટ્રોડક્શન ઓફ મેનેજમેન્ટ, મિનિંગ એન્ડ ડેફિનેશન, તો તમારે ડેફિનેશન્સ લખો, ત્યારે તમને જો ડેફિનેશન્સ ફૂલ ફ્લેશ યાદ હોય તો જ તમારે ડેફિનેશન લખવાની છે, અધરવાઇઝ તમે મિનિંગ લખશો તો ચાલશે, બિકોઝ મિનિંગ તમે તમારા વર્ડ્સથી એક્સપાન્ડ કરી શકશો, ડેફિનેશન છે એ જે એક્સપર્ટ્સે આપેલી હોય છે એના જ વર્ડ્સ અને એઝ ઇટ ઇઝ લખવાની હોય છે. ફર્સ્ટ છે અકોર્ડિંગ ટુ ધ સીએસ જ્યોર્જ, તો જ્યોર્જ છે સીએસ જ્યોર્જનો એક છે એ એક્સપર્ટ છે, એમને મેનેજમેન્ટની ડેફિનેશન આપેલી છે. That management consists of well things done through the others. Manager is one who accomplishes the objective by directing the others. કે કોઈ પણ વ્યક્તિ છે મેનેજમેન્ટ કઈ રીતે કન્સિસ્ટ, કઈ રીતે એક્ઝિસ્ટન્સમાં આવે, that getting things done through others. કે આપણે લીડ કરીને આવે, કે આપણે કોઈ વ્યક્તિને આપણી અંડરમાં રાખીએ અને લીડ કરતા હોય છે એ રીતે પણ તમે મેનેજમેન્ટ કરી શકો છો. એટલે કંપનીની અંદર જેટલા મેનેજર હોય એની નીચેના જે વ્યક્તિઓ છે એ કામ કરતા હોય, એ લોકોને ડાયરેક્શન આપે, ગાઈડન્સ આપીને એને લીડ કરતા હોય અને એની પાસે વર્ક કરાવે, આ રીતે મેનેજમેન્ટ છે પોતાનો ઓબ્જેક્ટિવ છે એ ફૂલફિલ કરતા હોય છે. તો આમાં એ જ કીધેલું છે કે મેનેજર ઇઝ અ વન, એ પર્સન છે કે જે અકોમ્પ્લિશ ધ ઓબ્જેક્ટિવ, કે જેનો ઓબ્જેક્ટિવ છે એ ફૂલફિલ કરે છે બાય ડાયરેક્ટિંગ ધ અધર્સ, કે જેની અંડરમાં વર્ક કરે છે એને ગાઈડન્સ અને ડાયરેક્શન આપીને એ વર્ક છે એ પૂરું કરે છે. According to the James L. Lundy, that management is principally the task of planning, coordinating, motivating and controlling the efforts of others towards the specific objective. It is the task of planning, executing and controlling. So management આ જે expert છે એમના મત મુજબ, James એમના મત મુજબ management કેવી રીતે એની definition શું છે, તો management principal the task of planning, તો એ પ્લાનિંગનો ટાસ્ક છે એ અકોમ્પ્લિશ કરશે. ત્યારબાદ પ્લાનિંગ પછી પહેલાં એને પ્લાનિંગ કરી લીધું કે કેટલા કેટલા વર્ક કરવાના છે, એના માટે એક લિસ્ટ રેડી કરી લીધું. ત્યારબાદ એમને એ નક્કી કરી લીધું કે કઈ જગ્યાએ કરવાના છે, કયા ડિપાર્ટમેન્ટમાં આપણે મેનેજમેન્ટ છે એ કરવાનું છે. પછી કોઓર્ડિનેટ કરી લીધું કે કયા વ્યક્તિ સાથે આપણે કોઓર્ડિનેટિંગ કરવાનું છે, કેટલા વ્યક્તિઓને આપણે લીડ કરવાના છે એ કોઓર્ડિનેશન કરવાનું. પછી આપણે મોટિવેટિંગ, તો મેનેજમેન્ટની અંદર આ એક પાર્ટ પણ ઇન્ક્લુડ થાય છે કે આપણી અંડરમાં જેટલા વ્યક્તિઓ કામ કરે છે એને મોટિવેશન કઈ રીતે પ્રોવાઈડ કરી શકે, જો વ્યક્તિઓને મોટિવેશન મળશે તો એનું વર્ક છે એ ઇફિશિયન્ટલી કરી શકશે, બરાબર છે. ખૂબ જોશ જોશ સાથે કામ કરશે તો એક તો સ્પીડમાં કામ પૂરું થશે, પ્લસ એ પોતાની ઓર્ગેનાઇઝેશન છે એવું માની અને કામ કરશે, બરાબર છે. તો જે એરર્સ આવે છે એ એરર્સ છે એ આવવાના ચાન્સીસ છે એ ઓછા થઈ જશે. એન્ડ કંટ્રોલિંગ ધ એફર્ટ્સ ઓફ અધર્સ, કે બીજાના એફર્ટ્સ જે છે, બીજાને આપણે જે કામ કરવાનું છે, જે લોકો કામ કરે છે એના એફર્ટ્સને આપણે કંટ્રોલ કરી શકીએ, બરાબર છે. એ કંટ્રોલ છે એ આપણે મેનેજમેન્ટના ક્રાઇટેરિયાની અંદર જ કરવાના છે કે એ વ્યક્તિ છે એને આપણે કેટલું કામ કેટલા ટાઈમ સુધીમાં કરાવવાનું છે અને એના ઉપર કન્ટિન્યુઅસ વોચ રાખવાની છે, એ બધું કંટ્રોલિંગ છે એ પણ મેનેજમેન્ટના વ્યક્તિઓ જ કરશે. ટુવાર્ડ્સ અ સ્પેસિફિક ઓબ્જેક્ટિવ, એટલે કે સ્પેસિફિક આપણો ઓબ્જેક્ટિવ છે કે જેને આપણે અકોમ્પ્લિશ કરવાનું છે, ફૂલફિલ કરવાનું છે. ઇટ ઇઝ ધ ટાસ્ક ઓફ પ્લાનિંગ,
તો પ્લાન આ છે મેનેજમેન્ટ છે એ કેવો ટાસ્ક છે તો કે પ્લાનિંગનો ટાસ્ક છે યસ તો કે પ્લાનિંગ તો કરવું જ પડે પછી એક્ઝિક્યુટિંગ કે જે આપણે પ્લાન કરેલું છે જે સ્ટ્રેટેજીસ બનાવેલી છે જે પોલિસીસ બનાવેલી છે એને એક્ઝિક્યુટ કરવાની છે બનાવીને આપણે એક જગ્યાએ રાખી દઈએ તો એનાથી આપણો ઓબ્જેક્ટિવ છે એ ફૂલફિલ નહીં થાય એના માટે તમારે એને એક્ઝિક્યુશન કરવું પડે એને એક્ઝિક્યુટ કરવી પડે જે પ્લાનિંગ છે બનાવેલું છે એને ફોલો કરવું પડે એના પ્રમાણે એના અકોર્ડિંગ આપણે વર્ક કરવાનું છે એન્ડ કંટ્રોલિંગ તો એકબીજા ઉપર આપણે કંટ્રોલ રાખવાનું છે નેક્સ્ટ જે એક્સપર્ટ છે એ છે અકોર્ડિંગ ટુ ધ જીઆર ટેરી તો જીઆર ટેરીના મત મુજબ મેનેજમેન્ટ છે એ કઈ રીતે થઈ શકે તો મેનેજમેન્ટ ઇઝ અ ડિસ્ટિંક્ટ પ્રોસેસ કન્સિસ્ટ ઓફ પ્લાનિંગ ઓર્ગેનાઇઝેશન એક્યુટિંગ એન્ડ કંટ્રોલિંગ પરફોર્મ ટુ ધ ડિટરમાઇનિંગ એન્ડ અકોમ્પ્લિશિસ ધ ઓબ્જેક્ટિવ બાય ધ યુઝર ઓફ ધી પીપલ એન્ડ રિસોર્સિસ તો મેનેજમેન્ટ છે એક ડિસ્ટિંક્ટ પ્રોસેસ છે એ ડિસ્ટિંક્ટ કઈ રીતે છે તો એમાં કયા કયા ટાસ્ક છે ઇન્ક્લુડ થાય છે તો પ્લાનિંગ જે આપણે આગળની ડેફિનેશનમાં ઓલરેડી સમજી લીધું છે કે આપણે પ્લાનિંગ માટે પહેલાં લિસ્ટ રેડી કરવું પડે કે કેટલા કેટલા વર્ક છે આપણે કયા ડિપાર્ટમેન્ટમાં કરવાના છે ઓર્ગેનાઇઝિંગ તો પછી આપણે ડિપાર્ટમેન્ટના જે વર્ક કરવાના છે લિસ્ટમાં જે આપણે વર્ક છે એ ડિફાઇન કરેલા છે મેન્શન કરેલા છે એના માટે આપણે જેટલા રિસોર્સિસની જરૂર છે જેટલા વ્યક્તિઓની જરૂર છે એને આપણે અરેન્જ કરવાના પછી એક્યુટિંગ એટલે કે એના માટે એક્ઝિક્યુટિંગનો જે સિમિલર વર્ડ છે પછી આપણે એ પ્લાનિંગને છે એક્ઝિક્યુટ કરવાનો છે પછી આપણે અંડર જેટલા લોકો છે જેટલું આપણી પાસે મટીરિયલ છે જેટલા રિસોર્સિસ છે એને કંટ્રોલ કરી અને આપણે ઓબ્જેક્ટિવ છે અચીવ કરવાનું છે પરફોર્મ્ડ એ પરફોર્મ્ડ કઈ શું કામ કરવાનું છે ટુ ડિટરમાઇનિંગ એન્ડ અકોમ્પ્લિશિસ ધ ઓબ્જેક્ટિવ તો એ ઓબ્જેક્ટિવને અકોમ્પ્લિશ કરવા માટે આ બધા જ આપણે વર્ક છે એ કરવાના છે બાય ધ યુઝર ઓફ પીપલ એન્ડ રિસોર્સિસ તો એ કયા યુઝર મીન્સ કે એ ઓબ્જેક્ટિવ છે અકોમ્પ્લિશ કઈ રીતે કરવાનો છે તો કે આપણી પાસે જેટલા એમ્પ્લોઈઝ છે અને રિસોર્સિસ છે એને મેનેજ કરીને રિસોર્સિસમાં લેબર મટીરિયલ પછી બીજા જે આપણે ઇક્વિપમેન્ટ્સની જરૂર પડતી હોય એ બધા એમાં ઇન્ક્લુડ થશે આ જે છે એ જીઆર ટેરી જે છે એક્સપર્ટ્સ એના મત મુજબની ડેફિનેશન હતી નેક્સ્ટ અકોર્ડિંગ ટુ ધ લુઈસ એલન that management is a what a manager does તો એને એક શોર્ટ ડેફિનેશન આપેલી છે કે જેમાં ઉપરની બધી ડેફિનેશનના મિનિંગ્સ છે ઇન્ક્લુડ થઈ જાય છે કે મેનેજમેન્ટ એ વસ્તુ છે કે જે મેનેજર કરે છે તો કંપનીની અંદર મેનેજર છે એ શું કરતા હોય તો કે પ્લાનિંગ ઓર્ગેનાઇઝેશન એક્ઝિક્યુટિંગ પછી પરફોર્મન્સ ઇવેલ્યુએશન કંટ્રોલિંગ તો એ બધું મેનેજર જ કરતા હોય છે તો મેનેજર જે વસ્તુ કરે જે કાર્ય કરતા હોય જે વર્ક કરે એને મેનેજમેન્ટ કહેવાય શોર્ટ ડેફિનેશન છે લુઈસ એલન પ્રમાણેની નેક્સ્ટ છે અકોર્ડિંગ ટુ ધ હેનરી ફેયોલ તો હેનરી ફેયોલ પ્રમાણેની ડેફિનેશન છે એ મેનેજમેન્ટની ડેફિનેશનમાં એ શું કહેવા માગે છે ધેટ મેનેજ ટુ મેનેજ ઇઝ ટુ ફોરકાસ્ટ એન્ડ પ્લાન તો ફોરકાસ્ટિંગ એટલે આપણે પહેલાં એક સંભાવના બાંધવાની હોય અથવા તો આપણે બજેટ બનાવતા હોય તો પહેલાં આપણે નક્કી કરી લઈએ કે આપણે આખા વર્ષ દરમિયાન આટલા આટલા એક્સપેન્સીસ કરશું પછી બની શકે કે આપણે વધારે કંટ્રોલ રાખીએ તો આપણે એના કરતાં ઓછા પણ કરી શકીએ અને અમુક વાર કાંઈ લોસ એબનોર્માલિટી છે એ આવી જાય તો એના કરતાં વધારે પણ એક્સપેન્સ થઈ જાય તો એક બજેટ નક્કી કરવામાં આવે કે એ બજેટથી અંદર જ આપણે વર્ક કરવાનું છે તો એને કહેવાય ફોરકાસ્ટિંગ કે જે આપણે પહેલાં જ નક્કી કરી લીધું હોય છે એન્ડ પ્લાન કે પ્લાનિંગ છે આપણે આગળ સમજી લીધું એવી રીતે પ્લાનિંગ કરેલું હોય છે એન્ડ ટુ ઓર્ગેનાઇઝ એન્ડ ટુ કમાન્ડ કમાન્ડનો મિનિંગ એવો થાય કે જેટલા લોકો આપણી નીચે વર્ક કરે છે અને ગાઈડન્સ આપવા માટે આપણે એને ઓર્ડર આપતા હોય અથવા તો કમાન્ડ આપતા હોય છે કે આ વર્ક તમારે કરવાનું છે આ વર્ક આ રીતે કરવાનું છે એ રીતે આપણે એમને ગાઈડ કરતા હોય એન્ડ ટુ કોઓર્ડિનેટ તો એકબીજા વ્યક્તિઓ સાથે આપણે કોઓર્ડિનેટ કરવું પડે સેલ્સમેન ડિપાર્ટમેન્ટ છે એ એડવર્ટાઇઝિંગ ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેટ કરતા હોય પછી સેલ્સ ડિપાર્ટમેન્ટ છે એ મેન્યુફેક્ચરિંગ ડિપાર્ટમેન્ટ સાથે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેટ કરશે આ રીતે એકબીજા ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેટ કરી એન્ડ ટુ કંટ્રોલ અને કંટ્રોલ કરીને આપણે મેનેજમેન્ટ પ્રોસેસ છે એ કરતા હોઈએ છીએ અકોર્ડિંગ ટુ ધ જેડી મની એન્ડ એસી રેલી તો આ જે એક્સપર્ટ્સ છે એના પ્રમાણે મેનેજમેન્ટ શું છે ધેટ મેનેજમેન્ટ ઇઝ એન આર્ટ ઓર ડાયરેક્ટિંગ એન્ડ ઇન્સ્પાયરિંગ ધ પીપલ તો મેનેજમેન્ટ એક એવી સ્કિલ છે એવું આર્ટ છે કે જે અધર પીપલ્સ છે એમને ડાયરેક્ટ કરે એને ગાઈડન્સ આપે અને એને ઇન્સ્પાયર એને મોટિવેટ કરશે તો મોટિવેશન છે તમે એને અલગ મની આપીને પણ કરી શકો છો અને અલગ અલગ તમે અલાવન્સીસ આપીને કરી શકો છો અધર બીજા જે અલગ અલગ તમારી પાસે કોઈ આઈડિયાઝ હોય તમે એમને પાર્ટનર બનાવી શકો
अथवा तो तमे एमने ट्रीप ऑफर करी शको, तमे एमने चिल्ड्रन्स माटे एज्युकेशन प्रोवाइड करी शको, तो आ बधा छे एने मोटिवेट करवा माटेना अलग अलग मेथड अने वेज छे, तो तमे आ इम्प्लिमेंट करी शको छो। नेक्स्ट जे आपणो डेफिनेशन छे, अकॉर्डिंग टू द डोनाल्ड जे क्लफ, तो आ जे एक्सपर्ट्स छे एमना प्रमाणे डेफिनेशन छे एमने आपेली छे। तो जेडी मोनी अने एसी रेले प्रमाणे तो आर्ट तो छे ज, तो देट डोनाल्ड जे क्लफ प्रमाणे मैनेजमेंट इज द आर्ट एंड साइंस, एमां साइंस पण एने इन्क्लूड करेलू छे, ऑफ डिसिजन मेकिंग एंड लीडरशिप। तो मैनेजमेंट इज द आर्ट एंड साइंस ऑफ डिसिजन मेकिंग एंड लीडरशिप, मीन्स કે મેનેજમેન્ટ છે, પહેલાં તો આપણે કોઈ પણ વ્યક્તિઓને કાંઈ શીખવાડવું હોય એના માટે સ્કિલ્સ છે, એક્સપર્ટાઇઝની જરૂર છે, કે જે એ સ્કિલ અને એક્સપર્ટાઇઝ આપણી પાસે છે તો કયા વે અને કઈ મેથડથી આપણે એમને ઇમ્પ્લિમેન્ટ કરશું એને કહેવાય આર્ટ। તો સાયન્સ કોને કહેવાય, તો કે જેટલા મેનેજમેન્ટ રિલેટેડ જેટલા ટ્રુથ્સ છે, જેટલા ફેક્ટ્સ છે, એ બધા સ્ટાન્ડર્ડ્સ છે, એ બધાને એક્સેપ્ટ કરવાના અને કન્ટિન્યુઅસ ઓબ્ઝર્વેશન કરવાનું, એ બધાને કહેવાય સાયન્સ। સાયન્સ એટલે કોઈ લેબોરેટરી રિલેટેડ આપણે વર્ક કરવું એવું જરૂરી નથી, સાયન્સ એટલે તમે ઓબ્ઝર્વેશન પીપલ જે આપણા છે, હ્યુમન બિંગ્સ છે, એમને મેનેજ કરવાના, એને કંટ્રોલ કરવાના, એના રિલેટેડ જે તમે વર્ક કરો, એની આપણી પાસે જે સ્કિલ્સ છે એને તમે ઇમ્પ્લિમેન્ટ કરો, એને કહેવાય આર્ટ અને સાયન્સ। તો ડિસિઝન મેકિંગ છે એ કરવા માટે આપણે આર્ટ સાયન્સની જરૂર પડે, એન્ડ લીડરશિપ, તો મેનેજમેન્ટ ઇઝ ધ આર્ટ એન્ડ સાયન્સ ઓફ ડિસિઝન મેકિંગ, તો ડિસિઝન મેકિંગ માટે આર્ટ સાયન્સ છે એના આસ્પેક્ટ છે આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાના છે, અને લીડરશિપ છે એ તો કમ્પલસરી છે કે મેનેજમેન્ટ પોતા પોતપોતાના જે ડિપાર્ટમેન્ટ છે એમાં હેડ જે વર્ક કરતા હોય એ હેડ છે એ પોતાના જે ડિપાર્ટમેન્ટના ડિસિઝન્સ માટે એ વર્ક કરતા હોય છે, કે એના ડિપાર્ટમેન્ટમાં કયા કયા ડિસિઝન્સ લેવાની જરૂર છે એની ઓથોરિટી એમને મળેલી હોય છે, એ ઓથોરિટી અકોર્ડિંગ છે એ વર્ક કરે। નેક્સ્ટ જે ડેફિનેશન છે, અકોર્ડિંગ ટુ ધ કુન્સ એન્ડ ઓડેનલ, દેટ એના પ્રમાણે ડેફિનેશન, જો કે બધા ડેફિનેશન છે અલગ અલગ ડેફિનેશન આપેલી છે એમને, બટ એ બધાના મિનિંગ છે એ એક સરખા જ થાય છે, ખાલી એના વર્ડ્સ છે એ અલગ અલગ છે। તો આ વર્ડ પ્લે ગેમ છે, અલગ અલગ વર્ડ તમે લખી અને તમે જે દેખાવમાં તમને લાગે કે આ બધું અલગ છે, બટ એનો જે મિનિંગ છે એ બધો સેમ જ થતો હોય છે। તો આ એક્સપર્ટ પ્રમાણે ડેફિનેશન એને કહી આપેલી છે, દેટ મેનેજમેન્ટ ઇઝ અ ડિફાઇન્ડ એઝ ધ અકોમ્પ્લિશમેન્ટ ઓફ ડિઝાયર્ડ ઓબ્જેક્ટિવ, જે મેં તમને આગળ ઓલરેડી સમજાવી દીધું છે, આપણે મેનેજમેન્ટ શું કામ કરીએ છીએ, તો કે આપણો જે પ્રોફિટ મેકિંગ અથવા તો નોન પ્રોફિટ મેકિંગ સોસાયટી માટેનો ઓબ્જેક્ટિવ, જે પણ ઓબ્જેક્ટિવ છે એને ફૂલફિલ કરવા માટે આપણે મેનેજમેન્ટ છે કરતા હોય છે, બાય એસ્ટાબ્લિશિંગ એન એન્વાયરમેન્ટ ફેવરેબલ, કે જેનાથી એમ્પ્લોયીને ફેવરેબલ એન્વાયરમેન્ટ મળે, અથવા તો આપણી સાથે જે કસ્ટમર જે વ્યક્તિઓ જોડાયેલા છે એને પ્રોપર એન્વાયરમેન્ટ મળે એના માટે મેનેજમેન્ટ કરતા હોય છે। ટુ પરફોર્મન્સ બાય ધ પીપલ, કે જે પરફોર્મન્સ આપણે પીપલ આપણી નીચે જે વ્યક્તિઓ વર્ક કરે છે એના દ્વારા આપણે પરફોર્મન્સ કરાવવાનું છે। ઓપરેટિંગ ઇન અ ઓર્ગેનાઇઝ્ડ ગ્રુપ, તો અલગ અલગ ગ્રુપ બનાવેલા છે, કારણ કે મેનેજમેન્ટ કોઈ એક વ્યક્તિથી ન થાય એના માટે આપણે આખા ગ્રુપ ઓફ પર્સન્સ છે એની નીડ છે। તો આ રીતે આપણા ડેફિનેશન્સ છે કુન્સ અને ઓડેનલ પ્રમાણેની છે। આ આપણું હતું મિનિંગ અને ડેફિનેશન્સ। તો હવે જે આપણે નેક્સ્ટ ટોપિક ડિસ્કસ કરવાનું છે એ છે કેરેક્ટરિસ્ટિક્સ ઓર નેચર ઓફ મેનેજમેન્ટ, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરશું। થેન્ક યુ।